ગ્રોફરમાંથી અમે ઓનલાઈન મંગાવી છે. ગ્રોફરમાંથી અમે પરચેસ કરીએ છીએ ગ્રોસરી પરચેસ કરીએ છીએ. જુઓ આજે આવ્યું છે, સવારના મોર્નિંગમાં જ આવી ગયું છે. તો જુઓ અનબોક્સિંગ કરી દે શું શું મંગાવ્યું જુઓ. બરાબર છે. આ જુઓ ગ્રોસરી મંગાવી છે થોડીક. આમ તો દર મહિને આવે જ છે અમારે થોડી દૂરથી. આ ડાર્ક ફેન્ટાસ્ટિક એકદમ બેસ્ટ રેટમાં. હા, પછી મેગી, પછી આ સ્કીમ હતી બાય 1 get 1 ફ્રી કેડબરી. આ મારા પપ્પુ માટે છે. બરાબર છે. આવું આ છે હલ્દીરામ ખટ્ટા મીઠા નમકીન. બરાબર. પછી આ બીજું હલ્દીરામ ભુજિયા છે ઊંચું કરે. પછી આ બ્રશ મંગાવ્યા હતા. બ્રશ કિંમતી એટલે બ્રશ મંગાવ્યા હતા, ખાલી થઈ ગયા હતા. બ્રશ છે. બરાબર છે. આ સોલ્ટની એક સેમ્પલની થેલી આવી છે ફ્રીમાં. બરાબર છે. આ લિજ્જત પાપડ છે. બરાબર. આટલું જ મંગાવ્યું છે. અને થોડી સબ્જી મંગાવી, વેજીટેબલ મંગાવી. વેજીટેબલ બહાર પડ્યા જ છે. બરાબર. એને તો વોશ કરવા મૂકી દીધા છે. તો ચલો, આ ગ્રોફરમાંથી મંગાવેલું છે. દર વખતે ગ્રોફરમાંથી આવું બેસ્ટ સર્વિસ, સારી સર્વિસ, એકદમ ક્વિક અને ઇઝી, કોઈ પ્રોબ્લેમ નહીં. કોઈ ખરાબ વસ્તુ આવી, રિક્વેસ્ટ નાખો, સીધી રિટર્ન, રિપ્લેસમેન્ટ થઈ જશે, કાં તો તમારા પૈસા ક્રેડિટ થઈ જશે. તો બરાબર. આ ગ્રોફર છે. ગ્રોફરમાં પેકિંગ બી ફર્સ્ટ ક્લાસ આવે છે, ડિલિવરી બી સર્વિસ, રિવ્યૂ બી તમને પૂછે છે કેવી સર્વિસ છે, કેવું છે, શું નહીં. બરાબર છે. ગ્રોફરમાંથી પેકિંગ બી ફર્સ્ટ ક્લાસ આવે બધામાં. વેજીટેબલમાં બી બધું પેકિંગ પરફેક્ટ હોય છે. બરાબર. તો ચલો, નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું આ રીતે નવા માટે. બાય.